2501 અષાઢ વદ 12 સોમવાર તારીખ 4/8/75 દિને પૂજ્ય શ્રી ગાંધી સ્વામીનું શ્રી સમાધિ તંત્રમાં શ્લોક 96 ઉપર સ્વર્ણપુરીમાં પ્રવચન. શ્રી સમાધિ તંત્ર પરના સળંગ પ્રવચન નંબર 110. નમો લોહે સૌ હરિહંતાણમ, નમો લોહે સૌ સિદ્ધાણમ, નમો લોહે સૌ આયર્યાણમ, નમો લોહે સૌ જયાણમ, નમો લોહે સૌ ત્રિકાળવર્તી શ્રાવણમ. ઓમકારમેન્દુ સંયુક્ત નિત્યમ જાયંતી યોગિના કામદમ મોક્ષદમ છે ઓંકારાય નમો નમઃ. મંગળમ ભગવાન મંગળમ ગૌતમોની મંગળમ કુંકુંડાર્યો જૈન્દ્રમોષ મંગળમ નમઃ સમરિસારાય સ્વાનુભૂત્યા ચકાસ્તે સ્વભાવાય ભવાય સર્વા વિભાવ નિદાતા. સમાધિ તંત્ર વળી ચિત્ત ક્યાં અનાસક્ત હોય છે કહે છે. ચિત્ત ક્યાં તોડતું નથી એ કહે છે. યત્ર અનાહિત ધી પુંસ શ્રદ્ધા તસ્માદ નિવૃત્તિ યસ્માદ નિવૃત્તિ શ્રદ્ધા કુતચિત તલય. જ્યાં નહીં મતિની મગ્નતા તેની ન હોય પ્રતીત, જેની ન હોય પ્રતીત ત્યાં કેમ થાય મન લીન. નીચેનો શ્લોક છે. જ્યાં એટલે જે વિષયમાં બુદ્ધિ સંલગ્ન હોતી નથી એટલે બુદ્ધિ ત્યાં છોડતી નથી, દત્તાવધાન થતી નથી. હા હા, એ સામાન્ય વાત કરી. હવે એત્રેવ અહિત ધીતી એ પાઠની વ્યાખ્યા કરે છે. એવું પણ તેનો અર્થ એ છે કે જ્યાં અહિત બુદ્ધિ હિતકર નથી એવી ચીજમાં બુદ્ધિ ચોંટે નહીં. અહિત બુદ્ધિ એટલે અનુપકારક બુદ્ધિ હોય, જે આત્માને ઉપકાર ન થાય ને નુકસાન કરનારો હોય એવી જ્યાં બુદ્ધિ હોય તે વિષયથી શ્રદ્ધા પાછી ફરે છે. જેમાં હિતકર નથી, લાભ નથી, ત્યાં બુદ્ધિ પાછી ફરે છે. જ્યાં બુદ્ધિ કામ હે બુદ્ધિ પાછી ફરે એમ કે છે. હા, શ્રદ્ધા પાછી ફરે. જેનાથી શ્રદ્ધા પાછી ફરે તે વિષયમાં ચિત્તની લીનતા કેમ હોઈ શકે? પેલું હતું ખબરું મારી તે આવડાની વાત છે. ગાથા બધા તે વિષયમાં ચિત્તનો લય એટલે આસક્તિ ક્યાંથી થાય? જેમાં જીવને હિતકરને ઠીક ન લાગે ત્યાં ચિત્ત કામ ન કરે. ચિત્ત કામ ન કરે તો શ્રદ્ધા ત્યાંથી પાછી ફરે. શ્રદ્ધા પાછી ફરે તો તેમાં લીનતા ક્યાંથી થાય? ભાવાર્થ જે વસ્તુને પુરુષ હિતકારી સમજતો નથી તે વસ્તુમાં તેની રુચિ ઉત્પન્ન થતી નથી. ધંધામાં પણ જ્યાં લાભ ન દેખાય ધંધામાં જાય વેપાર કરવા? ન જાય. જ્યાં લાભદાયક દેખાય ભાઈ આ 2.5 રૂપિયાના માં આવશે ને યાત્રાનું પૂછીએ તો જાય. પણ ત્યાં 2.5 લાવશે ને હવા બેનું પૂછીએ તો ત્યાં ચિત્ત ચોંટે નહીં, વેપાર કરવા જાય, શ્રદ્ધા પાછી ફરે. આ વેપારી નહીં. એમ જેને આત્મામાં હિતકર લાગ્યું નથી, અહિતકર લાગે છે, ત્યાં એની બુદ્ધિ જતી નથી.
દેશની શૈલી છે ને, આ તો એકદમ આમ તો જે સમયે જે પર્યાય ઉત્પન્ન થાય એને કોઈ ધ્રુવની જરૂર નથી. 101 આવે છે ને, 101 ઉત્પાદ પર્યાય થાય છે એને ધ્રુવની અપેક્ષા નથી. એને વ્યયની અપેક્ષા નથી. એ સમયની જે પર્યાય ઉત્પન્ન થાય સ્વતંત્ર થાય છે. પણ કે છે કે જેને અહિતકર લાગી એ અહિતકરની પર્યાય કેમ ઉત્પન્ન કરે? સમજાણું કાંઈ? પણ એ પર્યાયનો કાળ જ એવો ત્યાં છે. સમ્યક દર્શનમાં હિતકર લાગે છે આત્મા, એથી સમ્યકની પર્યાય થાય છે. પણ છતાં એ પર્યાય થાય છે દ્રવ્યને આશ્રય, એટલે કે પર્યાય ન્યાથી આવે છે ને એ અપેક્ષા આશ્રય કીધું. બાકી તો પર્યાયને જ કારણે ઉત્પન્ન થાય છે એમ કે છે. સમજાણું કાંઈ? પ્રવચન સાગમાં ગાતા વિતરાગના સિદ્ધાંતનો સાર એમાં આવ્યો. ફક્ત એ સમ્યક દર્શન આદિની પર્યાય ધર્મની દ્રવ્યને આશ્રય કીધી. એનો આશ્રય એટલો આશ્રય કે દ્રવ્યમાંથી આવે છે અને દ્રવ્ય તરફ ઢળી છે, માટે દ્રવ્યનો આશ્રય કહેવામાં આવે છે. એટલી વાત છે. અહીં તો ત્યાં તો એમ કહ્યું કે પર્યાય દ્રવ્યને કારણે નથી આવતી એમ કહ્યું. અડતી નથી ને એમની તો આવી ગયા બનાવ 20માં. સતનું સ્વરૂપ એને તો જ્ઞાતા દ્રષ્ટાપણે રહીને જાણવા જેવું છે બસ, બાકી કઈ છે ને. સમજાણું કાંઈ? આ માન્યું ત્યારે એની દશા થાય ને જ્ઞાતા દશા. નહીં તો કે જયારે હું પરની પર્યાય કરી શકતો નથી અને મારી પર્યાય પણ દ્રવ્યથી થતી નથી. ઉત્પાદ બસ 70 કહ્યું ને સમય સામય સત જ્ઞપ્તિ જેની એક ક્રિયા છે. જોનો એ ઉપરથી આ તો મગાવ્યું. સત હેતુ જ્ઞપ્તિ જેની એક ક્રિયા છે. ભગવાન આત્માની તો જાણવા દેખવાની એક જ ક્રિયા છે. એ ક્રિયામાં આ હનનને જૂઠું બોલવું એવી જે ક્રિયા એનાથી ભિન્ન પાડતો નથી, માટે તેને પોતાની માને છે. એક સમયમાં એક પર્યાયના બે ભાગ. એક જ્ઞપ્તિ ક્રિયા, ભાઈ આ તો માર્ગ અંતરની જેની વાતો બહુ. જ્ઞપ્તિ ક્રિયા તે પણ સત અહેતુ, એને દ્રવ્યને ગુણની પણ જરૂર નહીં એવી જ્ઞપ્તિ ક્રિયા અહેતુ છે. અને તે કાળે જે
રાગ દ્વેષમય ઉદયની ક્રિયા તે આત્માની નહીં. એ બેમાં ભેદ ન પાડતા બે ને એક કરતા માને તે અજ્ઞાન છે. આજે ક્યાં અડાયું છે? સરદાર શહેરથી ક્યાં અડાયું છે? કોઈ બાહ્ય લેખન સમજો એના કુટુંબમાંથી લાગ્યા. આમાં છે ને આ શું છે? સારા ક્યાં અડાયું છે? विनय वंदन सरदार से बहुत दिनों से मेरी तुच्छ बुद्धि में कोई बात है कुटुंब मारी लगे. यह आ रहा है कि ज्ञानी दोष को दोष जानकर दोष से हटता है कि यह आगे दोष से हटता है. यह आगे प्रमाण है. दोष થી हटे से आगे प्रमाण है. या ज्ञानी दोष को करता भोगता बनकर दुखी बनता है. यह आगे प्रमाण है. હા ભગવાન એ પછી તમે આત્મધર્મ આપજો એમ કે એમ લખ્યું છે ને. ये आत्मधर्म में स्पष्ट हो जाए समाधान मिल जाए. देवी का पतित्रा कुमारी एम से कहें. लो યાદ આવ્યું જો આવ્યું ના કે જ્ઞપ્તિ એક ક્રિયા છે અને એમાં જે દોષની ક્રિયા જે ઉત્પન્ન થાય છે એનાથી ભિન્ન આત્માને જાણતો નથી તે અજ્ઞાની છે. પણ તે જ્ઞાની જ્ઞપ્તિ ક્રિયા પણ મારી છે, મારામાં છે, અને દોષની ક્રિયા પણ મારી પર્યાયમાં મારામાં મારે કારણે છે. એ દ્રષ્ટિ અને દ્રષ્ટિના વિષયના સ્વભાવની મુખ્યતાથી ચાલે ત્યારે દોષથી એ ત્યાગી દોષથી રહી છે. પણ જયારે એની પર્યાયમાં વેદન છે એમ જ્ઞાન જાણે ત્યારે તો કે વેદન દુઃખનું અને સુખનું મારામાં છે. એની કરતા ભોગતા પણ હું છું એનો. એ જ્ઞાન જ વસ્તુ હોય છે જાણે છે. દર્શન તો નિર્વિકલ્પ છે, તેનો વિષય નિર્વિકલ્પ છે. પણ એની સાથે જે જ્ઞાન થાય એ જ્ઞાન આમ જાણે છે. જ્યાં સુધી દોષો એટલે દુઃખ, દોષ એટલે દુઃખ, પછી ચાહે તો દયાદાન ને રચના વિકલ્પ હોય એ પણ દોષ ને દુઃખ છે. એક સમયમાં જ્ઞપ્તિ ક્રિયા અને એ દોષની ક્રિયા એક સમયમાં હોય છે. અને ખરેખર તો એ પર્યાય નહીં, તો હેતુક છે. દોષ અને જ્ઞપ્તિ બે અહેતુક છે. પણ છે ખરી જ્ઞપ્તિ ક્રિયા જાણે છે કે હું તો જાણનાર છું, અને એની સાથે જ્ઞાન જાણે છે કે જેટલું સુખ પૂર્ણ નથી એટલો રાગ થાય છે, તે દુઃખ છે, દોષ છે, અપરાધ છે, એ મારી દશાનો અપરાધ છે. અને એનું પરિણમન છે એમાં કે કરતા હું છું, કરવા લાયક છે એ જુદી બુદ્ધિ. પણ રાગ અને શુભાવ એ બે દોષ છે, તે બે દુઃખ છે.
એ દુઃખની પર્યાય અને આનંદની પર્યાય બેયનો કરતા અને ભોગતા હું છું. હા, સવારમાં તો વેદન આનંદના વેદન, કારણ કે ત્યાં તો દ્રષ્ટિ પ્રદાન પ્રસંગ છે. પણ તે જ કાળે જ્ઞાનથી જયારે જાણે પરને શું સંબંધ છે, પરદ્ર તો એને કારણે ત્યાં ઊભું છે ને પરણમે છે. પણ આત્મામાં જેટલા પ્રમાણમાં સુખનું વેદન છે ઓછું, તેથી ત્યાં રાજયોગમાં પરિણામ શુભ કે શુભ એટલું દુઃખનું વેદન છે. એ મારાથી છે, દુઃખને જ્ઞાની વેદે છે. આવો મારા ભારે ભાઈ, અને એ એમ જાણે દુઃખને વેદે તે અજ્ઞાની, તેને ભાન જ નથી હોતું. સમજાણું કાંઈ? સુખ નો હોય મિથ્યા દ્રષ્ટિને, દુઃખ નો હોય કેવડીને. સુખ ને દુઃખની પર્યાય હોય સાધકને, ધર્મી ને ન્યાયિક ને જ હોય. સમજાણું કાંઈ? એ પ્રશ્ન એને ખૂંચાય છે કીધું નો. હે, શેઠનું નામ છે, દીપચંદ શેઠિયાનું નામ છે, લખ્યું કોપી, અને એનું ઓલું છે, એનું એ મકાનનું નામ છે ને, એમ છે. એ છે બંધી નામ લખે, પુત્રિકા કોઈ છે એની ભાઈ છે, કોઈ એમાં એની ચર્ચા ત્યાંથી રાખી. તારી ભગવાન શું બાપુ, તારી સત્તા તો આનંદ ને જ્ઞાનની મૂળ તો છે, અને તે સમયથી પર્યાય ઉત્પન્ન થાય તે સ્વતંત્ર દ્રવ્યને ગુણની અપેક્ષા રાખ્યા વિના થાય છે. અને એ વખતે આનંદ ને દુઃખની પર્યાય જે થાય એ પણ પરની અપેક્ષા રાખ્યા વિના, દ્રવ્યગુણની રાખ્યા વિના એ થાય છે. હરિભાઈ, આવી વાત છે બાપુ. વસ્તુનું સ્વરૂપ જ આવું છે. ત્યાં સમજાણું કાંઈ? અમૃતચંદ્રાચાર કે છે, અમને કલુષિત આત્મા પર્યાયમાં કલુષિત છે. અમે પૂર્ણ આનંદને પ્રાપ્ત નથી, અનાદિથી કલ્માશિતામાં આવ્યા. છઠ્ઠે ગુણ સ્વામી મુનિ આચાર્ય, જેના આ ટીકા, અલૌકિક ટીકા, ભગવત ટીકા છે, એ એમ કે છે અનાદિની અમને કલુષિતતા હજી ગઈ નથી. એ કલુષિત અનાદિની છે ને, ભલે અનુભવ થયો, મુનિપણું થયું, પણ એ કલુષિતતા તો અનાદિની જે બાકી રહી છે. એ કલુષિતતા દુઃખરૂપ છે. એ અમે આ ટીકા કરતાના કાળમાં, ટીકા કરતા પાઠ એવો છે, એ શબ્દ છે ને ભાષ્ય, એની ટીકાથી મારી કલુષિતતા નાશ થાવ, પાઠ એવો છે. પણ એનો અર્થ એ કહે છે ને આ લોકોને નથી જોવા, ટીકા કરતા પણ શુદ્ધિ થાય છે એમ કે છે. બાપુ, ટીકાનો કાળમાં એને વિકલ્પ છે. એ વિકલ્પથી, ટીકાના કાળમાં વિકલ્પથી એની શુદ્ધિ વધે એમ નથી. પણ એના કાળમાં અમારું લક્ષ્યમાં બહુ રટણ છે, ધ્યેયમાં અમારા ધ્યાનમાં વસ્તુ તરફનું બહુ રટણ છે. એ રટણ કરતા કરતા અશુદ્ધતા પડી છે એમ કે છે. સમજાણું કાંઈ?
શ્રોતા ટીકા કરવા વખતનો તો ભાવમાં તો વિકલ્પ છે, પરતરલક છે ને. હા હા, મન વચન ને કાયા તરફ લખ જાય છે તો એ રાગ છે. કુંકુંદાચાર્ય કહ્યું પ્રવચનની પ્રભાવના માટે મેં આ શાસ્ત્ર રચ્યું આવે છે ને. નિયમસારમાં તો એમ કહ્યું મેં મારી ભાવના માટે આ રચ્યું છે. નિયમસારમાં એમ કહ્યું છે, પણ તે કાળે તો વિકલ્પ છે. પણ એનું ઘૂંટણ છે એ વિકલ્પમાં નથી. હા હા, વિકલ્પના જ્ઞાતા દ્રષ્ટાપણે રહી અને એ વિકલ્પ થયો છે તેનાથી નિમિત્ત થઈને ટીકાની ક્રિયા ટીકાથી થઈ છે. અહીં કે છે જેનું જ્ઞાયક બાપ પ્રત્યેનું હિત કર જેને લાગ્યું નથી. વસ્તુ આનંદદાયક વસ્તુ છે એમ દ્રષ્ટિમાં એટલે બુદ્ધિમાં આ આનંદદાયક છે એવી હિતકર ભાષું નથી અને તેના પ્રત્યેનો અનાદર છે. અહિતકર બુદ્ધિ છે. એ બુદ્ધિ નો વિષય છે કે જ્યાં એ ચોંટતું નથી. અહીં ચોંટે છે. અહીં તો કે છે અહિતકરમાં પણ બુદ્ધિ ચોંટે છે. છોટભાઈ અને તેથી શ્રદ્ધા પાછી હોય છે. પૂર્ણાનંદના નાથમાં હિત પણ ભાષવું નહીં. એથી એની શ્રદ્ધા ત્યાં જાતી નથી. એ તારા કારણે નથી, કર્મનું કારણ છે માટે શ્રદ્ધા ત્યાં જતી એમ નહીં. સમજાણું કાંઈ? અને જ્યાં શ્રદ્ધા ચિત્તની લીનતા કેમ હોઈ શકે? જ્યાં શ્રદ્ધા જ પાછી ફરે ત્યાં અંતરમાં લીનતા કેમ બને? સમજાણું કાંઈ? તે વિષયમાં ચિત્તનો લય આસક્તિ ક્યાંથી થાય? ક્યાંથી પણ ન થાય. કોઈ રીતે ચિત્ત ત્યાં સોંપે જ નહીં. ભાવાર્થ ભારતીયનો શ્લોક તો ઉપર આવી ગયો ને, 95 આવી ગયો. 95 છેલ્લો. જે વસ્તુને પુરુષ હિતકારી સમજતો નથી તે વસ્તુમાં તેને રુચિ ઉત્પન્ન થતી નથી. કાળો નાગ દેખે અને મીઠી થાય છે ને, ઠાકરીઓ મીઠી થાય. ઠાકરીઓ એટલે મીઠીમાં મોટો જોયો છે ને. એક વાર હું નીકળી મોટો મીઠી ખાવો આવડો લાંબો અને મોટો ડબ્બો હોય ને એવો તો ખાવો આવો જંગલ અહીં જતા એકલા પેલા જતા ને એકલો જ્યાં ડબ્બો ને જાણે રેલ હાલતી હોય એટલું લાંબો આવડો મોટો ખાવ ઠાકરીઓ કરને તો મરી જ જાય માણસ. અહીં મરી ગયો માણસ ગઢડામાં લાઠી વાળો છે ના છે તો પણ ભાઈ એના દીકરાને એક દીકરીઓના વીછી કર્યો તો મરી ગયો. આખર વીછી હોય ને. હવે એ વીછીમાં ચિત્ત લાગે નહીં પકડવા ત્યાં શ્રદ્ધા પાછી વળે કે નહીં?
અને ત્યાં જોવાને ઉભો ન રહી. હે આ તો વીછી ઉડે નહીં, પણ સર્પ નાના હોય ને ઉડે, મારા કાવા નાગ હોય નાના ઉડે, એટલે જોવા ઉભો ન રહે ત્યાં. હે ઉડીને ચોટે આવીને ક્યાંક એવા સર્પ થાય છે. જેમાં ચિત્તને ઠીક પડતું નથી ત્યાં શ્રદ્ધા પાછી વળે છે અને તે ચિત્ત ત્યાં જોવા ઉભું રહેતું નથી. જે વસ્તુને પુરુષ હિતકારી સમજતો નથી, જે વસ્તુને આત્મા હિતકારી સમજતો નથી, પુરુષ શબ્દ આત્માની વાત છે, તે વસ્તુમાં તેને રુચિ ઉત્પન્ન થતી નથી. પોષણમાં જે ચીજ નથી ત્યાં રુચિ કેમ ઉત્પન્ન થાય? અને જે વસ્તુમાં રુચિ ન હોય તે વસ્તુમાં તેનું મન કેવી રીતે લાગે? ન જ લાગે. અજ્ઞાની જીવોને ઇન્દ્રિયોના વિષયો વિષ લાગે છે. હિતકારી લાગે છે. તેથી તેમની રુચિ તેમાં ઉત્પન્ન થાય છે. વાત લાંબી છે. ઇન્દ્રિયનો વિષય, ઇન્દ્રિય જળ ભાવેન્દ્રિયનો વિષય બધી ઇન્દ્રિયો છે. પણ આ એને ભેદ પડ્યો છે કે ઇન્દ્રિયોનો વિષય ખરેખર તો દેવગુરુ ને શાસ્ત્ર ને એની વાણી પણ ઇન્દ્રિયનો વિષય છે. ગજબ વાત છે. સમજાવું કાંઈ? આવી વાત છે. સ્વદ્રવ સિવાય ક્યાંય હિતકર પરદ્રવથી હોઈ શકે નહીં. તેથી તો એમ કહ્યું પરદવાઓ ડૂગઈ. વિતરાગના વચનો. વિતરાગ એમ કહે કે અમારી સામું જોશો તમને રાગ થશે. વળી ઉપદેશ સાંભળવા બે એ હોય જુદી વસ્તુ છે. ગજબ બાપુ બાપુ. ઇન્દ્રિયોના વિષયમાં ઈષ્ટ લાગે, હિતકારી લાગે, તેથી તેમની રુચિ તેમાં ઉત્પન્ન થાય અને મન તેમાં લાગે. જ્ઞાનીને તે વિષયો અનિષ્ટ લાગતા નથી. જ્ઞાનીને તે વિષયો અનિષ્ટ લાગતા પણ તે પ્રત્યેનો રાગ અનિષ્ટ હિતકારી લાગે છે, વિષય નહીં. કારણ કે કોઈ વસ્તુ ઈશ્વરની છે જ નહીં. હિતકર કે અહિતકર જ્ઞેય છે જ નહીં. ભગવાન અહિતકર એમ છે જ નહીં કે છે. હિતકર છે એમ નથી. ત્યાં રાગ અનિષ્ટ હિતકારી લાગે છે, તેથી તેની રુચિ તે તરફથી હટે છે. ગજબ કામ કરે છે. તેમાં મન લાગતું નથી, તે વિષયો પ્રત્યે ઉદાસીન રહે છે. વિશેષ 38મો શ્લોક છે ઈષ્ટોપદેશ. એનાથી પેલો હતો એનાથી ઊંડો છે. યથા યથા ન રોચતે વિષયા સુલભાપી, સહેજે મળે તો પણ
જેને રૂચતા નથી તથા તથા સમાયાતી સંવિતો તત્નું જેમ જેમ સહજ પ્રાપ્ત ઇન્દ્રિયોના વિષયોથી રૂચિ હટતી જાય છે એ પ્રશ્ન આવ્યો છે ને હમણાં રાજમલે પૂછ્યો છે ભાઈનું ન્યાલભાઈનું એકો એક બોલ નહીં 645 બોલ છે ને એનો 101 બોલ કે સ્ત્રીનો વિષય ને દેવગુરુ પણ વિષય છે પર તરફ આ કેમ છે એમ પૂછ્યું છે હરખાઈનું એને જે બેઠી કે હરખાઈને બધી એ કોણ કરનાર છે સોલાદ બખલનારને નહીં પાર્શનાથી હે વર્ધમાન ના લાલ બાંધો નીકળી ગયો વર્ધમાન પાર્શનાથ હે રતનચંદજી તો પેલા હમણાં રતનચંદ જવાબ આને બીજા આપ્યો છે રતનચંદને હા આપ્યો છે વર્ધમાન પાર્શનાથ એવું માનનારા એમ કે તીવ્ર મિથ્યા દ્રષ્ટિ છે ભગવાનને જે વિષય ખરા છે અરે પ્રભુ સાંભળને ભાઈ 31મી ગાથામાં શું કહ્યું ભગવાન ઇન્દ્રિયમ ઝીણીતા કીધું 31 ગાથા ઇન્દ્રિય 3 પ્રકારે જડ ઇન્દ્રિય ભાવેન્દ્રિયના વિષયો 3 ઇન્દ્રિય કીધી ભાઈ આ તો જીવન કઠણ બાપુ હા એ વિષયને જીતે તે જ જૈન પણ એ વિષયમાં લલચાઈ જાય વિષય કીધો એ નથી વિષયને પણ એને ઇન્દ્રિય જ કીધી ઇન્દ્રિયનો વિષય છે ઇન્દ્રિય હા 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 કામ વાતનું ભારે ભાઈ જેમ જેમ સહજ પ્રાપ્ત ઇન્દ્રિયોના વિષયથી રૂચિ હટતી જાય છે ઘટતી જાય છે તેમ તેમ શુદ્ધ આત્મનું થોડું સ્વાનુભવમાં આવતું જાય છે આમ ઢળ્યો છે ને અંદર ઈશોપદેશનો શ્લોક છે 38 જેમ જેમ સહજ પ્રાપ્ત ઇન્દ્રિયોના વિષયોથી રૂચિ હટતી જાય છે ઘટતી જાય છે તેમ તેમ શુદ્ધ આત્મ સ્વરૂપ સ્વાનુભવમાં આવતો જાય છે પર તરફથી ખસી જાય છે તેમ સ્વ તરફમાં ઝુકાઈ જાય છે સમજાણું કાંઈ અરે મારા ભાઈ સાંભળવું કહેવું અને સાંભળવાથી લાભ ન થાય એ હોય છે પણ વિકલ્પ છે જ્ઞાનેન્દ્રિય ભગવાન તરફનો એ ઝુકાવ નથી સમજાવું ગયા એ તો વિષમાં આવી ગયું છે ઇન્દ્રિયથી જાણતો જ નથી એમ ઇન્દ્રિયથી જણાય એવો નથી હા એ તો વાત છે હે શરૂઆત નથી કરી છે હા જેને ઇન્દ્રિયથી જાણવું થતું નથી એમ કીધું છે અને જેનું બીજો બોલતો જેનું ઇન્દ્રિયથી જાણવું જાણનારો નથી ઇન્દ્રિયથી જણાય એવો નથી હવે પોતે ટીકા કરે છે ટીકા થાય છે બીજાને સમજાવવા
કે છે કે તારું જાણવું તારાથી થાય છે, અમારાથી નહીં. ભાઈ આવી મારે છે ભાઈ. તું અનિંદ્રી છો ને, અનિંદ્રીથી પોતાને જાણે અને પરને પણ અનિંદ્રીથી જાણે. એટલે કે જેને સ્વરૂપગ્રાહી દ્રષ્ટિ થઈ એવી નિશ્ચયથી પછી પરને જાણે. સમજાણું કાંઈ? જેમ જેમ સહજ પ્રાપ્ત ઇન્દ્રિયોના વિષયોથી રુચિ હટતી જાય છે, ઘટતી જાય છે, તેમ તેમ શુદ્ધ આત્મ સ્વરૂપ સ્વાનુભવમાં આવતું જાય છે, સ્વસંવેદનો વિષય બનતો જાય છે ને. તથા તથા સમયાથી સંવિતો તત્વતમ, સંવિતો સ્વસંવેદન થતું વધતું જાય છે. આત્માના તરફના વલણમાં નથી જરૂર વિકલ્પની, નથી જરૂર મનુષ્યપણાની, નથી જરૂર ગુરુદેવની, એમ કે છે. જેમ જેમ એ પાછળ બહારથી હટતો જાય છે તેમ તેમ અંદરમાં ફરતો જાય છે. દર્શનની અપેક્ષા એ વાત છે. દર્શન ને જ્ઞાન ચારિત્ર બધું અંતરમાંથી, અંતરને આશ્રય, એટલે કે અંતરના વલણથી થાય છે, બહાર વલણથી થતો નથી. સ્વસંવેદનનો વિષય બનતો એમ કે છે. જુઓ ને, પોતે પોતાના જ્ઞાનની પર્યાયમાં સ્વને વિષય કરતું સ્વસંવેદન ઊભું થાય છે, પરની અપેક્ષા છોડે છે ત્યાં. એમ આવો મારે ભાઈ. જેમ જેમ પર તરફના વલણનો ભાવ છોડે છે તેમ તેમ સ્વ તરફના વલણના ભાવમાં, વેદનમાં વધી જાય છે. આ એકલા ચારિત્ર્યની અપેક્ષાની વાત નથી હો. શ્રદ્ધાની અપેક્ષા પણ આ છે. પર તરફના વલણમાં શ્રદ્ધા એ માને છે કે ત્યાં દુઃખ છે. જાણે છે જ્ઞાન એની હારી પણ એવું લીધું છે ને, સર્વશુદ્ધ શ્રદ્ધા એ જ્ઞાન લીધું છે. જેમ એ ભગવાન આપણા અણાકો અણિન્દ્રિય વસ્તુ તેમાં ઝૂકતો જાય છે, તેમ સ્વસંવેદન સ્વને આશ્રય વધતું જાય છે. આશ્રયનો અર્થ એટલો તે તરફ વળે છે. એ પર્યાયને કઈ ખબર નથી કે આ દ્રવ છે, પણ એ બાજુ ઢળ્યો એટલે આશ્રય લીધો એમ કહેવાય છે. અને પાછી પર્યાય પણ દ્રવ્યમાંથી આવે છે ને, ક્યાંય અધરથી તો આવતી નથી. વ્યવહાર જયારે લઈએ તો દ્રવ્યમાંથી ભેદ પડીને આવે છે ને પર્યાય. એકનો અભેદ દ્રવ્ય જે છે એનાથી જો આવે તો એક જ પ્રકારની પર્યાય હરખી આવી જોઈએ.
પણ એ ભેદ એટલે દ્રવ્યનો ભેદ અંદર યુક્તા જે શક્તિ છે એ શક્તિ બહાર આવે છે, એ અપેક્ષા દ્રવ્યમાંથી આવે એમ કહેવાય છે. સમજાણું કાંઈ? છતાં એ પર્યાયથી થઈ છે, જેને દ્રવ્યનો પણ આશ્રયની જરૂર. એકો એકમાં એમ મૂક્યું ને આલંબન, 101 પ્રવચન સામે એમ મૂક્યું છે આલંબન નથી, પર્યાયને દ્રવ્યનું આલંબન નથી. ઉત્પાદ થતો ભાવ ઉત્પાદને આશ્રય છે એમ લખ્યું છે. 101 ઉત્પાદ થતો ભાવ ઉત્પાદને આશ્રય છે. શું વિતરાગનું તત્વ એ વસ્તુનું સ્વરૂપ એવું છે, એવું વાણીમાં આવ્યું છે. સમજાણું કાંઈ? ત્યાં તો નિમિત્તથી કઈ થતું નથી એવું આવ્યું ત્યાં તો. આ બધી તકરાર વાંધા એ છે. એ હવે દાખલો આપે છે, વ્યવહારનો દાખલો આપશે. પેલા જેમાં ચિત્ત લીન થાય છે તે ધ્યેય ભિન્ન અને અભિન્ન બે પ્રકારે છે. ભગવાન તીર્થંકર સર્વજ્ઞ પરમાત્મા એ ધ્યેયમાં લે એ પર વસ્તુ છે અને સ્વધ્યેયમાં લે એ સ્વ વસ્તુ છે. જેમાં ચિત્ત લીન થાય છે તે ધ્યેય ભિન્ન ને અભિન્ન બે પ્રકારે હોય છે. ત્યાં ભિન્ન આત્મરૂપ ધ્યેયનું ફળ દર્શાવી કહે છે. શું કે છે? આત્માથી ભિન્ન ભગવાન એના ધ્યેયનું ફળ દર્શાવી કહે છે. ભિન્નાત્મનમ ઉપાસ્યાત્મા પરો ભવતી તાદૃશ. જ્ઞાન પ્રધાન કથન છે ને. વર્તી દીપમ યથા ઉપાસ્ય ભિન્ના ભવતી તાદૃશી. ભિન્ન પરાત્મા સેવીને લ્યો, ભિન્ન પરમાત્મા સેવીને તત્સમ પરમ થવાય. ભિન્ન દીપને સેવીને બત્તી દીપક થાય. દીવો દીવાને અડાડે તો દીવો થાય. ભિન્ન આત્માની એટલે આરાધકથી પૃથકભૂત અનંત. ભિન્ન આત્માની વ્યાખ્યા કરી. આરાધકજી પોતે જીવ, એનાથી પૃથકભૂત અનંત સિદ્ધરૂપ આત્માની ઉપાસના કરી, આરાધના કરી. એનું લક્ષ્ય હોય છે પેલું એટલું, પછી લક્ષ્ય ફેરવી નાખે છે. જો જાણી અરંતરમાં આવ્યો ને એ છે, પણ ત્યાંય તે નિમિત્તી કથન છે. ત્યાં અર્યંતના દ્રવ્યગુણ પર્યાય મનથી કળેલી એમ શબ્દ છે. મનથી એટલે વિકલ્પથી કળે છે. પછી પર્યાયને અંતરમાં સમાવે છે, સંક્ષેપ કરે છે. એના પછી આવું જ કરશે ને આવું થઈ એને ત્યાં લીધો છે. એવું છે, એવું એને ત્યાં લીધો છે. શું કીધું સમજાણું? ફરીને હરિહંતના દ્રવગુણ પર્યાયને જાણનારો એને મનથી કળીલી પછી તે પોતામાં સમાય છે. પર્યાયને સંક્ષેપે છે, ગુણમાં વાસનાનું અંતર્જિન્નાદ કરી નાખે છે.
એને જાણ્યું માટે કરે છે એમ નહીં, એ તો નિમિત્તી કથન છે. સમજાણું કાંઈ? હા, એમ આય પણ એ કથન છે. ભીન આત્માની એટલે આરાધકથી પૃથક આરાધનારો ભગવાન આત્મા, એનાથી જુદા અર્યંત ને સિદ્ધરૂપ આત્માની ઉપાસના કરી, આરાધના કરી. જો છઠ્ઠી ગાથામાં તો એમ કહ્યું કે પરનો રખ છોડીને દ્રવ્યની સેવા કરનાર વસ્તુ છે તેના તરફ ઝૂકીને જે શુદ્ધતા પ્રગટ થઈ એને એ શુદ્ધ છે એમ માલુમ પડ્યું. ઉપાસના શબ્દ ચર્ચાય, દ્રવ્યની ઉપાસના, ભગવાનની નહીં. આ તો ભગવાનની દેશ નિમિત્તથી કથન છે ને, ભેદની વાત. હા, આરાધના કરી અર્યંત ને સિદ્ધની, એના આત્માની આરાધના કરી. આત્મા એટલે આરાધક પુરુષ, તેઓ એટલે અનંત સિદ્ધ સમાન. અનંત ને સિદ્ધ સમાન, પર એટલે પરમાત્મા થાય છે. ફક્ત એ લક્ષ્ય થયું હતું, પછી અંદરમાં વાલ્યું છે, એથી એને પરથી પરનો આરાધક થઈને થાય છે એમ કહેવામાં આવે છે. આવી વાત છે. સમજાણું કાંઈ? આ દાખલો આપે જ ઘણા આ ગાથાનો. જો પરમાત્માના ધ્યાનથી પણ આત્મા પરમાત્મા થાય છે. તમે કહો પરદ્રવ્ય પરમાત્મા છે, તેને લક્ષ્ય રાગ થાય છે. આપણું અપેક્ષા સમજભાઈ, જ્ઞાનમાં એને અર્યંતના સિદ્ધના ગુણોનો ખ્યાલ આવ્યો. એ ખ્યાલ આવ્યો એવો જ હું છું અંદરમાં, એવી જેની દૃષ્ટિ થઈ, એને પરથી આરાધક થઈને પર આત્મા થાય છે એમ કહેવામાં આવે છે. એ ધ્રુવભાઈ, મારે મારે બાપા, એક ન્યાય ફરતા આખું ચક્કર થઈ જાય છે. હા, એવી વસ્તુ છે. તેવો એટલે અનંત સિદ્ધ સમાન પરમાત્મા થાય છે. અહીં તે જ અનંતનું દ્રષ્ટાંત કહે છે. વાચ ઈદાની દીપથી ભિન્ન વાચ દીપને ઉપાસી. વાચ છે ને, વાચ દેવાની, એ દીપથી ભિન્ન વાચ છે. એ દીપને ઉપાસીને અડીને દીવો બળે છે, એમાં વાચ આંગ અડાવે છે. દીવો દીવે દીવો થાય, શ્રીમદમાં બહુ આવે છે. એ ત્યાં તો એ અર્થ કે કુદે કુગુર પુરુષાસ્ત્ર નિમિત્તમાં ન હોય. એના લક્ષ્મણ ગુરુદેવ અર્યંત ને સિદ્ધ લક્ષ્મણ આવ્યા છે પેલા એમ કે છે. કુદે કુગુર પુરુષાસ્ત્ર લક્ષ્મણ આવીને કામ અહીં થાય એમ નથી. ફક્ત લક્ષ્મણ પહેલા પરમાત્મા અર્યંત ને સિદ્ધ, એનું કેવલ જ્ઞાન એક સમયની પર્યાય આવડી મોટી, જે ત્રણ કાળ ત્રણ લોકને એક સમયમાં જાણે, એવું જ્યાં લક્ષ્ય એને જ્ઞાનની પર્યાયની પૂર્ણતામાં સત્તા જગતમાં છે. એ સત્તાનો સ્વીકાર થઈ
અને વસ્તુના સ્વભાવના સ્વીકારમાં જાય છે ત્યારે એને પરમાત્મા થાય છે. સમજાણું કાંઈ? એ બત્તીમાં અગ્નિ થઈ તો ખરેખર પોતાથી થઈ છે, દીવાને અડીને થઈ નથી. પણ એનું નિમિત્ત પણ હતું, એને ગણીને ઉપાદાનમાં તેવું પ્રકાશ થયો એમ કહેવામાં આવ્યું. હા હા હા, આ નિમિત્તના માનનારને આમાંથી ઘણું નીકળે છે. એમ નથી, ફક્ત એને અરિહંત સર્વજ્ઞ આવા છે. એક સમયમાં પણ જેની પર્યાય ઘણી અંદર સૂક્ષ્મતા થાય ત્યારે આવડી પર્યાયનો સત્તા વ્યવહાર એના લક્ષમાં આવે. સમજાણું શું કહ્યું? અલ્પજ્ઞ પર્યાયમાં સર્વજ્ઞની પર્યાયની સત્તા એક ગુણની એક પર્યાય એનું આટલું સામર્થ્ય ત્રણ કાળ ત્રણ લોકને જાણે એની જાય જ્ઞાનના લક્ષમાં એ વાતને જ્યાં લે છે, આવી મોટપ જે જ્ઞાનની પર્યાયની એ જેની પર્યાયમાં આવે છે લક્ષ્મી, ત્યારે એ પર્યાય દરેક ઉપર જોડી જાય છે. સમજાણું કાંઈ? પર પર્યાયનો સ્વીકાર પર પોતાના પર્યાયને લક્ષી પણ ન થાય. પરનો યથાર્થ સ્વીકાર તો ત્યારે કહેવાય કે સ્વસ્વરૂપમાંથી જ્ઞાન આવ્યું ત્યારે એ પરપ્રકાશનું જ્ઞાન એને સ્વરૂપ ગ્રાહીને થયું. સમજાણું કાંઈ? હા, ઓલા કે તમે અર્થ બધા ફેરવો છો. બાપુ માર્ગ આમ છે ભાઈ, તારા હિતને માટીનો માર્ગ છે. દુઃખી થઈને જૂન રજળે છે. વેપારીને પણ એવા કષ્ટ આવી પડે ને, ક્યાંય નજર ન મરી જાય, પછી ઝેર પીવે ના ક્યાંય કોઈ પડતી ન હોય ને, વિરોધી મરી જાય. શ્રેણી રાજા જેવા સમકીતી ક્ષાય સમકીતી, અને તીર્થંકર ઉત્તર સમય સમય બાંધે છે. એ વખતે જાય છે આ તીર્થંકર તો બંધાય છે. હા, વિકલ્પ એવું આવ્યું એટલે એમથી પણ એ આપઘાત કર્યો નથી. આત્માનો ઘાત ત્યાં થયો નથી. સમજાવું કાંઈ? તે કાળે પણ ક્ષાય સંકિત છે, તે સંકિતનું કાર્ય કરે કે નહીં? એ પૂર્ણાનંદના નાથને સ્વીકારીને શ્રદ્ધા પડી છે. હા હા હા, સમજાણું કાંઈ? ભારે અટમોટો માર્ગ લાગે છતાં એ આપઘાત નહીં, ફક્ત ચારિત્રનો દોષ છે. ચારિત્રનો દોષ તે પણ તેના જાણવામાં છે, જાણ્યા બારી વાત નથી. સમજાણું કાંઈ? હા, હજારો રાજા જેને ચામર ઠાવતા અને જેને તીર્થંકર પદ બંધાઈ ગયું અને સમ્યક દર્શન છે ત્યાં વિકલ્પ હોય. હમણાં કોઈ કહતું કે તું તીર્થંકર ગોત્ર બાંધે, આવું કરે તીર્થંકર ગોત્ર નહીં, હું કહેતો કહું. હા હા, ભાઈ કહેતો હતો ઉજ્જૈન વાળા, તીર્થની રક્ષા કરે તીર્થંકર ગોત્ર બાંધે નહીં. મક્ષીમાં તકરાર ઉઠી છે ને પાછી બે દિગંબર ને સુતાંબરની. એમના બાપ ત્યાં
મંત્રી છે ફૂલચંદજી જાંજરી, ત્યાં બસ અક્ષરધામ ટકા મોટી ધર્મશાળા બનાવી છે ને એ તોફાન તોફાન. કેમ એમ કરે કે તીર્થની રક્ષા કરે તીર્થંકર બંધાય. અરે મિથ્યા દર્શીને પણ તીર્થની રક્ષાનો ભાવ આવે જ નહીં. સાચો એ તો કૃત્રિમ બધી વાત છે. જેને અંતર સમ્યક ચૈતનની મૂર્તિનો પ્રકાશ આવ્યો નથી એને વિકલ્પ શંકર ગૌતમનો એને હોઈ શકે નહીં. આ તો મિથ્યાદર્શીપણે તીર્થની રક્ષા કરે તે સંગોત્ર બાંધે. એ મંડીજી હે અરે ભાઈ એ વસ્તુ એમ ન હોય. જેને દ્રવ્ય વસ્તુ જ દ્રષ્ટિમાં આવી નથી, દ્રવ્ય આવું છે એવું ભાષણ નથી, એને તીર્થંકરનો વિકલ્પ હોઈ શકે જ નહીં. છતાંય તીર્થંકરનો વિકલ્પ પણ છે તો નુકસાનકારક. જ્ઞાનભાઈ લખ્યું છે ને તીર્થંકર આંદોલન ભાવ એ નપુંસક ગણીએ છીએ. ગુરુદેવે એમ કહ્યું છે એમ કે લખ્યું છે. રાગ છે ને, રાગ છે એટલી નપુંસકતા છે. વીર્ય તો સ્વરૂપની રચના કરે. વીર્ય એને કહીએ શુદ્ધ સ્વરૂપની રચના કરે એને વીર્ય કહીએ. એમ આવ્યું છે ને 48 શક્તિમાં. વીર્ય કોને કહીએ? આત્માનું વીર્ય બળ કોને કહીએ કે પોતાના સ્વરૂપની શુદ્ધતાની રચના કરે. રાગની રચના કરી સ્વરૂપનું વીર્ય નહીં. હે કાયરના તો કાળજા કંપી જાય હતું છે. આત્માર્થીના વાત બે છે. એમાં વાદ વિવાદે કઈ વાર પડે એવું નથી. કે છે અહીં તે જ અર્થનું દ્રષ્ટાંત કે છે. વાચ ઇત્યાદિ દીપથી ભિન્ન, દીવાથી જુદી છે ને વાત બીજાની. દિવેટ દીપને ઉપાસી એ દીવાની સેવા કરીને એટલે પામીને દીવાની ઓલેની પ્રકાશને પામીને સાદ્રશ થાય છે. તેના જેવો દીવો થઈ જાય છે. અર્થાત દીપરૂપ થાય છે. તેમ દીવાને વાટ અડતા વાટ દીવા રૂપે થઈ જાય છે. એમ ભગવાનના અર્યંતના સિદ્ધના જ્ઞાનને લક્ષ્યમાં લઈને સ્વતરફ ઢળે છે એ પરમાત્મા થઈ જાય છે. સમજાણું કાંઈ? જેમ વાચ દીપકની ઉપાસના કરી, દીપકનો ગાઢ નજીક સંબંધ સાધી તદ્રુપ થઈ જાય છે. વાત દીવા રૂપે થઈ જાય છે. એ તો ભાવ નથી લેતો આપણે ત્યાં લીધું. આ ભગવાન પોતે ભાવ છે ને એ ભાવ છે એ વાત પણ જ્યાં છૂટી જાય છે. ભાવ નમસ્કાર સમય શરમાય ભાવ નમસ્કાર. આત્મા પોતાનાથી ભિન્ન આત્માની અનંત પરમાત્મા ઉપાસના કરીને સ્વયં તેમના સમાન પરમાત્મા થઈ જાય છે. વિશેષ